नमस्कार विद्यार्थी मित्रों, श्री ज्ञानज्योत चैरिटेबल ट्रस्ट संचालित श्री दक्षिणामूर्ति विद्या मंदिर में आप सर्वनु हार्दिक स्वागत छे। हूँ महेंद्र डाभी, धोरण 11 हिंदी एकम, साधो देखो जग बोराना। बराबर, तो विद्यार्थी मित्रों, काव्य नी अंदर पहला आपणे शुरुआत करता पहला आपणे कवि परिचय विषय जोईशुं के जो बधा पोतपोतानी टेक्स्ट बुक्स नी अंदर पोतानुं ध्यान आपशे। कवि जेना लेखक छे, कवि छे, जेमनो जन्म ईस्वीसन 1398 मां थयो हतो अने मृत्यु 1518 मां। भक्तिकालीन निर्गुण सम अने परंपरा में कबीर का स्थान सर्वोपरि है। उनका जन्म काशी वाराणसी में हुआ था। नीरु और नीमा नामक जुलाहा दंपति ने उनका लालन पालन किया। कबीर निरक्षर थे, परंतु किंतु मानव प्रेम का डाई अक्षर पढ़कर वे पंडित हो गए। वे रामानंद के शिष्य थे। तो कबीर ना गुरु रामानंद होता अने तेओ अभण होता के तेओ मानव प्रेम ने जोई अने ए वाणी लगता हता। उन्हीं से कबीर ने राम नाम ने मर्म को पहचाना। कबीर भक्त कवि संत और बहुश्रुत थे। उन्होंने अपने युग में व्याप्त जाति पाति कुरुतियों अंधविश्वास ब्रायंडम्बो मूर्ति पूजा अवतारवाद उस युग में व्याप्त धार्मिक धर्म संबंधित संकीर्ण का खुलकर विरोध किया। उनके पास अनुभव का असीम भंडार था। अनुभव के खरेपन और यथार्थ बोध से उत्पन्न कबीर की कविता पाठक और श्रोता गहरा प्रभाव डालती थी। कबीर की भाषा सदुकड़ी कहलाती है। उसमें बोलचाल की सहजता और बोध कथा है। कबीर की रचनाएं कबीर ग्रंथावली में संग्रहित है। इनका प्रमुख ग्रंथ बीजक है। इसके 3 भाग है, रमेनी, सबद और साखी। उनके कुछ पदों गुरु ग्रंथ साहब में भी ग्रंथ संग्रहित है कि गुरु ग्रंथ नाम नो जो साहेब नो ग्रंथ छे एनी अंदर आ काव्य विषय चर्चा करवामां आयेली छे। प्रस्तुत पद में कबीर ने अपने युग में व्याप्त हिंदू मुस्लिम धर्म की विसंगतियां तथा अंतर विरोधों धार्मिक संकीर्णताओं ब्रायन आडंबरों आदि का खुलकर विरोध करते हुए धर्म में ठेकेदार को आत्मज्ञान प्राप्त की नसीहत दे रहे है। तो सर्वप्रथम आपणे पहला काव्य जे छे एने आपणे समजूती साथे जोता जईशुं। तो साधो देखो जग बोराना, अहींया हुं शब्दार्थ लखीश केटलाक, ए शब्दार्थ तमारे लखता जवाना। साधो देखो जग बोराना, जग एटले दुनिया विश्व, बोराना एटले पागल, के कबीर एवं कहे छे के हे भाईओ आ संसार जे छे एना लोको पागल छे। पछी शुं के साची कहो तो मारन धावे झूठे जगपति आना। तो साची एटले साची वात, मारण एटले मारने, पतियाला एटले विश्वास करना, ત્યાર પછી જો કે સાચી કહો તો મારણ ધાવે ઝૂઠે જગપતિ આના। હિન્દુ કહે હે રામ હમારા મુસલમાન રહમાન। તો એવું કહે છે કે કોઈ તમને સાચી વાત કહે તો એ વાત સાંભળવા, એટલે એવું કહે છે કે કોઈ સાચી વાત કહે તો એ વાત સાંભળવા માટે તમે તૈયાર હોતા નથી, એટલે કે સાચી વાત તમને કડવી લાગતી હોય છે। તેની વાત સાંભળી, કોઈ સાચી વાત કહેતું હોય તો એની વાત આપણે સાંભળી
અને શું કરતા હોય એના ઉપર ગુસ્સો કાઢતા હોય છે અને તેઓ અને જે બોલતું હોય એને આપણે મારવા પણ દોડતા હોઈએ છીએ પરંતુ જો કોઈ ખોટી વાત કહે તો આપણે ધ્યાન દઈ ધ્યાનથી એની સામે આપણે એની વાત સાંભળશું અને એના ઉપર આપણે શું કરતા હોય વિશ્વાસ મૂકતા હોઈએ છીએ અર્થાત કવિ એવું કહે છે કે સાચા અને ખોટાની સમજ રહી નથી ત્યાર પછી શું કહે છે કે હિન્દુ કહે તો રામ હમારા મુસલમાન રહમાન હમારા આપસ મેં દો લડે મરતું હૈ મરમ કોઈ નહીં જાણે કે મરમ એટલે મર્મ રહસ્ય બરાબર મર્મ રહસ્ય મોહી એટલે મુજે નહી નેમી ધર્મ ધર્મી એટલે એનો અર્થ એવો થાય કે નિયમ અને ધર્મનું પાલન કરનાર ધર્મ કા પાલન તો એવું કહે છે કે હિન્દુઓ જે છે કવિ એવું કહે છે કે હિન્દુઓ કહે છે રામ અમારા અમે અમારા રામને પોતાના ભગવાન માનીએ છીએ એવી જ રીતે મુસલમાન એવું કહે છે કે રહેમાન અમારા કે પોતાનું સર્વસ્વ જે છે એની અંદર એ પોતાનું માને છે આ વાતને અનુલક્ષી અને બંને પરસ્પર શું કરતા હોય છે ઝઘડા કરતા હોય છે અને કપાઈને મરી જતા હોય છે પરંતુ કોઈ સત્ય જાણવાની કોશિશ કરતું નથી કે ધર્મ બધાના ભગવાન ભલે અલગ અલગ હોય મુસલમાનના રહેમાન છે એવી રીતે હિન્દુના રામ છે તો એનો જે કહેવાની વાત છે એ કોઈ સમજવા માટે તૈયાર નથી અને પરસ્પર શું કરે છે ઝઘડાઓ કરે છે અને અંદર અંદર કપાઈને મરી જતા જોવા મળે છે પછી શું કહે છે બહુત મિલે મોહી નેમી ધર્મી પ્રાપ્ત કરે અસ્નાના આતંક છોડી પસાને પૂજે તિનકા થોથા જ્ઞાન તો પસાને એટલે કે પાસાણ અને ત્યાર પછી જો તો અસ્નાન એટલે સ્નાન પછી થોથા એટલે ખોખલા તો એવું કહે છે કે હિન્દુ કહે છે કે રામ અમારા છે મુસલમાન કહે છે રહેમાન અમારા છે પણ કબીરે એવું કહે છે કે નિયમ ધર્મનું પાલન કરવાની વાતો કરનાર અનેક લોકો જે જોવા મળે છે એ તેઓ સવારમાં ઉઠીને ઉઠતા જ શું કરતા હોય ગંગામાં સ્નાન કરવાની વાત જે ઢોંગ વાતો કરી અને એને ઢોંગ કરતા હોય એ રીતનું જોવા મળે છે તેવી જ રીતે તેમનું જ્ઞાન જે હોય છે એ ખોખળ ખોખળું છે એટલે કે પોખળ હોય છે આવા લોકો આત્મજ્ઞાનને મહત્વ આપતા હોતા નથી અને પથ્થરની પૂજા કરતા હોય છે કબીર શું કહે છે કે નિયમ ધર્મનું જે પાલન કરવાની વાતો કરવાવાળા લોકો જે છે એ અનેક લોકો મેં જોયા છે અને સવારમાં ઉઠતા જ એ શું કરતા હોય ગંગામાં સ્નાન કરવાની ઢોંગ કરતા હોય પરંતુ તેઓ જ્ઞાનમાં કેવા હોય છે ખોખરા હોય છે અને આવા જે લોકો છે એ આત્મજ્ઞાનને મહત્વ આપતા નથી અને એ શું કરતા હોય છે કે મૂર્તિ જે છે એની પૂજા કરતા જોવા મળે છે પછી જો આગળ તો આસન મારી ડિંભ ધરી બેઠે મન મેં બહુત ગુમાન પીપર પથ્થર પૂજન લાગે તીર્થ બહુત ભૂલાના તો એવું કહે છે કે ડિંભ એટલે કે દંભ ડિંભ એટલે કે દંભ ત્યાર પછી જો કે પીપર એટલે કે પીપર પીપર
पीपल का पेड़। त्यार पछी जो पाथर एटले के पत्थर, पछी तो पूजन लगे एटले के पूजने लगे, तो एवं कहे कवि के आसन अने ध्यान नी वातो करे छे, अने आ वात पर शू करता होय छे, खूब अभिमान करता जोवा मळे छे। तो कई वातो नी वात करता होय छे ए आगळनी पंक्ति में आपणे जोईशुं। ए पहेला तमे आ शब्दार्थ जे छे ए तमे तमारा चोपड़ा नी अंदर नोंधी लेशो। ત્યાર પછી જો આગળ કે પીપર પાથર પૂજન લગે, તીર્થ બત ભોલાના, માલા પહેરે ટોપી પહેરે, છાપતિ લગ હનુમાના। ભૂલાના એટલે કે વ્યસ્ત હોના, ત્યાર પછી જો સાખી એટલે કે જ્ઞાન વૈરાગ્ય, સાખી જ્ઞાન વૈરાગ્ય। તો જો આગળ કે બાહ્ય દેખાવમાં વિશ્વાસ કરનારા જે લોકો છે એ પીપળાના વૃક્ષના જે પાન છે એની પૂજા કરશે, પથ્થરની મૂર્તિની પૂજા કરશે, પણ તીર્થ અને વ્રતોમાં એ પોતાના જે સમય છે એની અંદર એ સમયને બરબાદ કરતા જોવા મળે છે। કે ગળાની અંદર માળા ધારણ કરે છે અને ટોપી પણ પહેરે છે, કપાળની અંદર તિલક જે છે એ લગાડે છે। આ લોકોનું જે જ્ઞાન છે એ જ્ઞાન વૈરાગ્યના નિયમોની અંદર સૂત્રો અને પરમાત્માના સૂક્ષ્મ નામ એટલે કે નામાવલીનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ આત્મજ્ઞાન વિશે કશું જાણતા નથી। કે આપણા હૃદયની અંદર જે જ્ઞાનો રહેલા છે કે મેળવેલું જ્ઞાન જે છે એનો કઈ સમજવું એના વિશે કશું જાણતા હોતા નથી। ત્યાર પછી જો સાખી શબ્દે ગાવત ભૂલે, આત્મ ખબર ન જાણે, ઘર ઘર મંત્ર જો દેને, ફીર થયે માયા કે અભિમાને। ગાવત એટલે પ્રચાર કરતે, ત્યાર પછી જો સબજ એટલે પરમાત્મા કા સુખ, પછી મંત્ર દેના એટલે કે કામ ફૂંકના, કે આવા લોકો જે છે એ માયામાં લીન હોય છે, ઘરે ઘરે ફરી અને લોકોને શું કરતા હોય છે, મંત્ર આપતા હોય છે, અને આવા શિષ્યો સ્વયં એને ડૂબાડે છે અને ગુરુને પણ ડૂબાડતા હોય છે, અને અંતિમ સમયે જે પસ્તાવો થાય છે એને, કે પસ્તાવો સિવાય એની પાસે કશું રહેતું નથી। શું કહે છે કે ગુરુવા સહિત શિષ્ય સબ બુંડે, અંતકાલ પીછતાના, કે ગુરુ અને શિષ્ય બંને ડૂબે છે અને અંત સમયની અંદર બંને પણ શું થાય છે, પછતાય છે। તો શું કહે છે, બહુ તો દેખે પીર ઓલી તો પડે કિતાબ પુરાણા, કરે મુરીદ કબર બતલાવે, ઉનું ખુદા ન જાણા। તો અંતકાલ એટલે કે અંતિમ સમય, બહુ બહુ તક એટલે બહુ, મુરીદ એટલે કે અનુયાયી,
પછી જો એને શું કહે છે આગળ કે કબીર એવું કહે છે કે અનેકને મેં જે અનેક લોકો છે એ પીર અને ઓલિયા જોયેલા છે અને તેઓ ગ્રંથો અને કુરાનને શું કરતા હોય છે વાંચતા હોય છે અને તેઓ લોકોના પોતાના અનુયાયી બનાવતા હોય છે કે ગ્રંથો અને કુરાન જે છે એ પડેલી હોય છે અને એમાંથી એ પોતાના શિષ્યો બનાવતા હોય છે અને એમને અનુયાયી બનાવતા હોય છે અને તેઓ મોતનો ભય દેખાડે છે પરંતુ પરમેશ્વર વિશે કશું જાણતા હોતા નથી ખરેખર એ લોકો શું કરતા હોય છે ફક્ત એને વાંચેલું છે અને એ જ્ઞાન મેળવેલું છે પણ એ પરમેશ્વર વિશે કશું જાણતા હોતા નથી તે લોકોની દરગાહ પર બોલાવે છે કે લોકો જે છે એને દરગાહ ઉપર બોલાવતા જોવા મળે છે કે હિન્દુ હોય છે એ શું કહે છે મંદિર ઉપર બોલાવતા જોવા મળે છે આમ ત્યાર પછી શું કહે છે આગળ કે હિન્દુ કી દયા મેર તુર્કન કી દોનો ઘર સે ભાગી વહ કરે જીબ કા જાટકા મારે આગ દેવું ઘર લાગી કે મેર એટલે કે કૃપા મેર એટલે કે કૃપા ત્યાર પછી જો કે ભાગી ગાયબ હો ગઈ જીવ હલાલ ઝટકા એક હી બાર મે એક હી બાર મે માર ડાલના સ્યાના એટલે ચતુર દીવાના એટલે પાગલ તો હિન્દુ કી દયા મહેર કી તુર્કન કી દોનો ઘર સે ભાગી વહ કરે જીવ વા ઝાટકા મારે આગ દઉં ઘર લગી કે કબીર કહે છે કે હિન્દુઓની દયા ભાવના અને મુસલમાનની કૃપા દ્રષ્ટિ આ બંને હૃદયમાંથી અદ્રશ્ય થઈ ગઈ છે અને મુસલમાન હલાલ કરે છે અને હિન્દુ શું કરે છે ઝાટકા મારતા હોય છે એક જ વારે માથું ધરતી અલગ કરવાનું જાણતા મારી નાખે છે અને બંને પોતપોતાની નૈતિકતા ભૂલી ગયા છે કે હિન્દુ અને મુસ્લિમ બંને શું કરે છે કે આવો કાર્ય કરવાની અંદર પોતાની નૈતિકતા ભૂલી ગયેલા હોય છે યા બધી અસત્ય ચલત હે હમકો આપ કો કહાવે સ્યાના કહે કબીર સુનો ભાઈ સાધો ઇનમે કોણ દીવાના કે આ લોકો મારી વાત પર હસે છે અને પોતાને બુદ્ધિમાન કહે છે કબીર કહે છે કે હે ભાઈઓ આપ કહો કે આમાં કોણ પાગલ કે તમે જ કહો કે આની અંદર પાગલ કોણ તો અહીંયા આ કાવ્ય પૂર્ણ થાય છે અને એના ભાવાર્થને તમને સમજાયેલો છે હવે સ્વાધ્યાયના જે પ્રશ્ન જવાબ છે એ તમે તમારી નોટબુકની અંદર લખવાના છે એ અહીંયા હું કહું છું કે ફક્ત ચોપડીના જે સ્વાધ્યાયો છે એ અને શબ્દાર્થ આ દરેક વસ્તુ તમારે તમારી નોટબુકની અંદર લખવાની રહેશે જ્યારે વ્યાકરણના ટોપિક આવશે તો એના માટે તમારે તમારી નોટબુક અલગ બનાવવાની રહેશે તો પહેલા વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને જો હોમવર્ક આપેલું છે એ તમારે લખી લેવાનું હવે પછી મળશું ત્યારે આપણે આગળના નવા ટોપિક ઉપર મળશું નમસ્કાર